જય સ્વામિનારાયણ. એ વડતાલનો સમય, ફૂલદોલનો આવા જ દિવસો, પુષ્પદોલો છો, ફાગણી દિવસો, વડતાલનો જ્ઞાન બાગ, જ્યાં મહારાજ રંકોસો રમતા પેલા સરસ મજાના હિંડોળા ઉપર ઝૂલતા, એ બાર બાળાનો હિંડોળો, એનામાં મહારાજે સુંદર મજાના ઝરિયાની વસ્ત્રો પોશાક કરાય પહેરાવ્યો હોય, અને એ હિંડોળો તમે અત્યારે પણ હજી બાર બારણાનો નિષ્કોળાના સામેનો બનાવેલો છે, એમાં મહારાજ બેઠેલા હોય અને મહારાજને ઝુલાવતા હોય, બાર બારણે મહારાજના દર્શન થતા હોય, એ હિંડોળાની જે લીલા છે, પણ એની સાથે ભોજનની પણ લીલા છે. પણ એ વડતાલની ફૂલવાડીએ રે હિંડોળો આંબાની ડાળ, બાંજો આંબાલિયાની ડાળ વાલો માર, ઈચે હિંડોળો આંબાની ડાળ, સોનાને સાંકળે બાંધ્યો રે હિંડોળો આંબાની ડાળ, અરે રૂપકડા બે ચાર વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ, જરકસી જામા પેર્યા રે હિંડોળો આંબાની ડાળ, અરે શેલામાં સોનેરી તાર વાલો માર હિંચે હિંડોળો આંબાની ડાળ, પાયે તેને પુર શોભતારે હિંડોળો આંબાની ડાળ, અરે જાંજરનો જમકાર વાલો મારો હિંચે હિંડોળો આંબાની ડાળ, બાંધ્યો હિંડોળો બાર બારણે રે હિંડોળો આંબાની ડાળ. પ્રેમાનંદ સ્વામી ને બેઠા છે ને લખે છે, શું કે છે, બાર બારણા નો, બાંધ્યો હિંડોળો બાર બારણે રે હિંડોળો આંબાની ડાળ, અરે કનક જડા કમાડ વાલો માર હિંચે હિંડોળો આંબાની ડાળ, બાર સ્વરૂપે બિરાજ તારે હિંડોળો આંબાની ડાળ, બાર દરવાજાનો હિંડોળો હતો. ઈ પ્રેમાનંદ સ્વામી લખે છે, ભગવાન સહજાનંદ સ્વામી બાર સ્વરૂપ ધારણ કર્યા ને બારે બાર દરવાજે મહારાજે લાખો હરિભક્તો ને દર્શન આપ્યા. કારણ કે એક બાજુ દર્શન થાય તો બીજાને એને તાણ રે કરે, મહારાજ ને દર્શન થતા નથી, તો બાર સ્વરૂપ ધારણ કરીને બારે બાર દરવાજે મહારાજ દર્શન આપે છે. બાર સ્વરૂપે બિરાજ તારે હિંડોળો આંબાની ડાળ, કોણ કે આ સહજાનંદ ભગવાન વાલો માર નીચે હિંડોળો આંબાની ડાળ, અરે આનંદ સ્વામી આરતી ઉતાર તાર હિંડોળો આંબાની ડાળ, અરે પ્રેમાનંદ બલિહાર વાલો મારો ખીચે હિંડોળો આંબાની ડાળ. કેટલું પ્રમાણભૂત સાહિત્ય છે, કોણ આરતી ઉતારતું તો શું હતું, પ્રેમાનંદ સ્વામી કે પછી આનંદ સ્વામી આરતી ઉતારી, બાર દરવાજે મહારાજ ઝૂલા. એ વખતે ભક્તોને ભાવ થયો, કરે મહારાજ કાંઈક તો અમારું જમે, તો બધા સાકર લાવ્યા હોય એ લઈને મહારાજને કીધું કે મહારાજ અમારે સાકર તમને જમાડવી છે, તે મહારાજ તો ઝૂલા ઉપર ઝૂલે, અને મહારાજ કીધું સારું એમ કરો, સૌ એક એક ગાંગડી સાકર મને મોઢામાં આપતા જાઓ, હું જમતો જાઉં, દર્શન કરતા જાઉં, ભાવ પૂરા કરતા. હજારો માણસો આમ દેખ્યું દેખાય ની થાળીનો ઘા કરો તો માથા ઉપર ફર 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 થી ઓલે સીમાડે નીકળી જાય, એટલું માણસ હતું. ભાઈ મહારાજ ઝૂલે, મહારાજ વડામાં સાકર નો ગાંગડો એક દેવાનો, નાનો ગોતે કોઈ સરસ મજાનો મોટો, અને પાસાદાર સાકર નો આવો ગાંગડો મોટો લે, જેવો મહારાજ નજીક આવે મહારાજ મોઢામાં સાકર નો ગાંગડો મૂકે, મહારાજ હિંડોળો જઈને કેટલી સેકન્ડ લાગે હિંડોળો જઈને પાછો આવતા, જ્યાં પાછો આવે ત્યાં બીજો તૈયાર જ હોય, જ્યાં ત્રીજો તૈયાર જ હોય, અને જ્યાં ગાંગડો મૂકીને મહારાજ હિંડોળો પાછો આવે, પાછો સાકર મોઢામાં હોય જ નહીં, જમી જાય લ્યો,
બ્રહ્માનંદ સ્વામી ને એમ થયું કે આ રહસ્ય બધાને ક્યાંય ધ્યાનમાં નહીં આવે કે આ ભગવાન નું ભગવાન પણ કૃપા કરીને કેવું પ્રગટ કર્યું છે. એટલે બ્રહ્માનંદ સ્વામી ટોણો માર્યો એટલે બધાને ખબર પડે ને. એટલે મહારાજ ને કે બ્રહ્માનંદ સ્વામી કે મહારાજ હા ભગવાન થાય તો એને હાકર ખાવાની બહુ મજા આવે. હો મહારાજ કે લ્યો બ્રહ્માનંદ સ્વામી આવી જાઓ તમે સાકર ખાઓ બહુ મજા આવે. બ્રહ્માનંદ સ્વામી સારું એમાં શું હાકર ખાવાની મળે તો કોને વાંધો આવે. મહારાજ ઉતરી ગયા બ્રહ્માનંદ સ્વામી બેસાડ્યા. મહારાજ કે હાલો બીજા નહીં હું જ આપું હાક નો ગાંગડો. અને આવડો માપસર નો નાનો ગોત્યો બહુ મોટો નહીં. અને બ્રહ્માનંદ સ્વામી નો ઝૂલો આમ ઝૂલીને જેવો આવ્યો ને મહારાજે મોઢામાં શાક નો ગાંગડો ધીમે થી મૂકી દીધો. હિંડોળો ગયો ને પાછો આવ્યો બીજો મહારાજે પકડ્યો તો બ્રહ્માનંદ સાહેબ બોલી ન શકે હું થયું. હજી ગાંગડા ના બે ટુકડા ન થયા હિંડોળો પાછો આવી ગયો. પાંચ વાર આમ ગયો ને આવ્યો તો એ શાક નો ગાંગડો ખવાણો નહી બીજો તો ક્યાંથી ખવાય. બધા જોઈ રહ્યા કે મારા તો જમી જતા હતા. બ્રહ્માનંદ સાહેબ એક ગાંગડો પણ ભાંગી શક્યા નહીં. અને વાતે સાચી મનમાં વિચારો કેમ ભાંગે સાકર એવી વસ્તુ છે મોટો ગાંગડો ગોઠવી રહ્યો બે દાંત વચ્ચે ત્યાં હિંડોળો પાછો આવી જાય. આમ નિરાતે બેઠા બેઠા એક તમને મોટી ગાંગડી આપી હોય તોય બે દાંતની વચ્ચે ગોઠવતા વાર લાગે. હે કેટલી અને ખાવાની પેલા તો બે હોઠ જ બેડા ન થાય ગોઠવી રહ્યો ત્યાં હિંડોળો પાછો આવી જાય. બ્રહ્માનંદ છે એવું જ થયું સાકડો ગાંગડો આપ્યો હજી બે દાંતમાં જગ્યા ગોતી બરાબર સેટિંગ કરે ત્યાં હિંડોળો સેટ થઈ ગયો. ઠેકડો મારી નીચે ઉતરી ગયા. મહારાજ કે મહારાજ તમે બેસો આ અમારું કામ નહી. મહારાજ કહેતી કે ભગવાન થવું હેલું નથી. એટલે ખૂબ મહારાજ ને પ્રેમથી સાકર જમાડી ભાવ છે તો જમે છે નહીં તો જમતા નથી.